जय माताजी मित्रों, આપણે ડેમોમાં મહાકાળી માનું સ્ટેટસ જોયું તેવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો। તેના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે। અને હા, હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલા બેલ આઇકનને દબાવી દો મિત્રો, જેથી કરીને મારા નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે। અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો। ઇન્સ્ટાગ્રામ આઈડીની પર લિંક આપેલી છે મિત્રો, તમે ઇન્સ્ટાગ્રામ પર પણ મને ફોલો કરી શકો છો મિત્રો। અને હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરી દો મિત્રો વિડીયોને પૂરો જોજો। તો ચલો હવે આપણે લાઇટ મોશન એપ ઓપન કરીશું। મિત્રો એપ ઓપન કર્યા પછી આવું ઇન્ટરફેસ આવશે, પ્લસનો આઇકન દબાવી દેવાનું। આપણે ફૂલ સ્ક્રીનમાં સ્ટેટસ બનાવવાનું એટલે પેનવાળા આઇકન પર ટચ કરી દેવાનું। 1080 તેવી ચાલી કરી લઈશું અને ક્રિએટ પ્રોજેક્ટ પર ઓકે આપી દેવાનું। આપણે પહેલાં મિત્રો આપણે એક સોંગ એડ કરી લઈશું। સોંગ એડ કરવા માટે પ્લસનો આઇકન દબાવી દેવાનું। ઓડિયોમાંથી લઈ શકો છો મિત્રો, ઇમેજ અને વિડીયોમાંથી એક્સ્ટ્રા કોડ કરીને આપણે સોંગ લઈ શકીએ છીએ મિત્રો। હું ઓડિયોમાંથી લઈ લઉં છું મિત્રો। સોંગ લીધા પછી હવે મિત્રો આપણે એક ફોટો એડ કરીશું। ફોટો એડ કરવા માટે પ્લસનો આઇકન દબાવી દેવાનું, ઇમેજ અને વિડીયોમાં જવાનું, વિઝ્યુઅલમાં જવાનું મિત્રો। મટીરિયલની લિંક મળી જશે મિત્રો, તમારે ડાઉનલોડ કરી લેવાનું। મિત્રો ફોટો લીધા પછી પ્લસનો આઇકન દબાવી દેવાનું, મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું, ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ સાધારણ ઝૂમ કરી લેવાનો ફોટાના મિત્રો। બેક જવાનું, સોંગની લાસ્ટમાં જતું રહેવાનું, ફોટા પર ટચ કરી ઓપ્શન દબાવી દેવાનું। ફોટો છેલ્લે સુધી આવી જશે મિત્રો ફોટો લીધા પછી હવે બીજો ફોટો આપણે એડ કરીશું, ફોટો પીએનજી। ફોટો પીએનજી એડ કરવા માટે પ્લસનો આઇકન દબાવી દેવાનું, ઇમેજ વિડીયોમાં જવાનું, વિઝ્યુઅલમાં જવાનું મિત્રો। ફોટો પીએનજી લીધા પછી પ્લસનો આઇકન દબાવી દઈશું મિત્રો। મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈશું, બીજા નંબરના ઓપ્શન પર જઈ 90 ડિગ્રી કરી લેવાનું મિત્રો આ રીતે। ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ સાધારણ ઝૂમ કરી લઈશું મિત્રો આ રીતે, આપણી રીતે સેટ કરી લેવાનું મિત્રો। પહેલા નંબરના ઓપ્શન પર જઈ આ રીતે આપણે સેટ કરી લઈશું અહીંયા। બેક જવાનું મિત્રો, સોંગની લાસ્ટમાં જતું રહેવાનું, ફોટો પીએનજી પર ઓકે આપીશું, ઓપ્શન દબાવી દેવાનું। ફોટો પીએનજી પણ છેલ્લે સુધી આવી જશે મિત્રો, સોંગની પહેલાં આવી જવાનું આપણે। હવે મિત્રો આપણે એક ચક્કર લઈશું, ચક્કર લેવા માટે પ્લસનો આઇકન દબાવી દેવાનું, ઇમેજ વિડીયોમાં જવાનું, વિઝ્યુઅલમાં જવાનું મિત્રો। ચક્કર લીધા પછી પ્લસનો આઇકન દબાવી દઈશું મિત્રો। ઇફેક્ટ પર ઓકે આપવાનું મિત્રો, એડ ઇફેક્ટ પર ઓકે આપીશું। મેટી માસ્ક કીવાળા પર ઓકે આપી દેવાનું અને આ ક્રોમા કીવાળું લઈ લેવાનું મિત્રો, સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લેવાનું। અહીંયા કલરવાળા પર ટચ કરવાનું મિત્રો, બ્લેક કલર લઈ લેવાનો એટલે પાછળનું બેકગ્રાઉન્ડ હટી જશે મિત્રો। બેક જવાનું મિત્રો, મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈશું, ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ ઝૂમ આઉટ કરી લેવાનું થોડું મિત્રો, નાનું કરી લઈશું। પહેલા નંબરના ઓપ્શન પર જે આ રીતે સેટ કરી લેવાનું મિત્રો। બેક જવાનું મિત્રો, આના દબાઈ રાખવાનું મિત્રો, પીએનજીની નીચે લઈ દેવાનું આપણે એટલે પાછળ જતું રહેશે મિત્રો। સોંગની લાસ્ટમાં જતું રહેવાનું મિત્રો, ચક્કરવાળા પર ઓકે આપીશું, ઓપ્શન દબાવી દેવાનું, છેલ્લે સુધી આવી જશે મિત્રો। હવે મિત્રો ચક્કરમાં ઇફેક્ટ લગાવીશું, ઇફેક્ટ લગાવવા માટે ચક્કરવાળા પર ઓકે આપવાનું મિત્રો, મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું, બીજા નંબરના ઓપ્શન પર જઈ પહેલાં પ્લસનો આઇકન આપી દેવાનું, છેલ્લે જવાનું મિત્રો, પ્લસનો આઇકન આપી આ રીતે ગોળ ગોળ ફેરવી કાઢવાનું મિત્રો આપણે 2 3 4 વખત। બેક જવાનું મિત્રો, આપણી ઇફેક્ટ લાગી ગઈ છે મિત્રો। હવે મિત્રો આપણે નેમ ફોટો પીએનજી એડ કરીશું, તેના માટે પ્લસનો આઇકન દબાવી દેવાનું, ઇમેજ વિડીયોમાં જવાનું, વિઝ્યુઅલમાં જવાનું મિત્રો। પીએનજી લીધે ભાઈ પ્લસનો આઇકન દબાવી દેવાનું, મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈશું મિત્રો, બીજા નંબરના ઓપ્શન પર જઈ 90 ડિગ્રી કરી લેવાનું મિત્રો આ રીતે। પહેલા નંબરના ઓપ્શન પર જઈ આ રીતે સેટ કરી લઈશું મિત્રો આપણે। બેક જવાનું, સોંગની લાસ્ટમાં જતું રહેવાનું અને ઓપ્શન દબાવી દેવાનું, પીએનજી છેલ્લે સુધી આવી જશે મિત્રો। નેમ પીએનજી પર ઓકે આપવાનું મિત્રો, બોર્ડર એન્ડ શેડો પર જવાનું, ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ શેડો ઓન કરી લેવાનું મિત્રો।
બેક જઈશું મિત્રો, બીજી ફોટો પીએનજી એડ કરીશું મિત્રો. તેના માટે પ્લસનો આઇકન દબાવી દેવાનું, ઇમેજિન વિડીયોમાં જવાનું, વ્યૂઅલમાં જવાનું મિત્રો. મટીરિયલની લિંક મળી જશે મિત્રો, તમારે ડાઉનલોડ કરી લેવાનું. મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું. બીજા નંબરના ઓપ્શન પર જે આ રીતે 90 ડિગ્રી કરી લેવાનું મિત્રો. પહેલા નંબરના ઓપ્શન પર જે આ રીતે સેટ કરી લઈશું મિત્રો. અહીંયા બેક જવાનું મિત્રો, બોર્ડર એન્ડ શેડો પર જવાનું. ત્રીજા નંબરના ઓપ્શન પર જે શેડો ઓન કરી લેવાનો મિત્રો. બેક જવાનું, સોંગની લાસ્ટમાં જતા રહીશું અને આ ઓપ્શન દબાવી દેવાનું. પીએનજી છેલ્લે સુધી આવી જશે મિત્રો. હવે મિત્રો આપણે પાર્ટિકલ લગાવીશું. પાર્ટિકલ લગાવવા માટે પહેલાં એક શેપ લઈ લઈશું. શેપ લેવા માટે પ્લસનો આઇકન દબાવી દેવાનું અને આ શેપ લઈ લેવાનો મિત્રો. આ રીતે શેપ મોટો કરી લેવાનો. કલર એન્ડ ફિલ પર જવાનું, કલર બ્લેક કરી લઈશું મિત્રો. સોંગની લાસ્ટમાં જતું રહેવાનું. શેપવાળા પર ઓકે આપીશું, ઓપ્શન દબાવી દેવાનું. શેપ પર ઓકે આપવાનું મિત્રો. ઇફેક્ટ પર જવાનું, એડ ઇફેક્ટ પર ઓકે આપીશું. પ્રોસીડ્યુલર વાળા પર ઓકે આપવાનું. સિમ્પલ સ્ટાર ફિલ્ડ વાળા પર ઓકે આપીશું. સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લેવાનું મિત્રો. પ્લસનું આઇકન પહેલાં આપી દેવાનું, છેલ્લે જતું રહેવાનું મિત્રો. પ્લસનું આઇકન આપી માઇનસમાં વધારી લેવાનું મિત્રો. આ રીતે 1000 સુધી કરી લેવાનું મિત્રો. આપણે બેક જવાનું, બ્લીડિંગ એન્ડ ઓપેસિટી પર જવાનું, લાઇટ એન્ડ પર જઈ સ્ક્રીન કરી દેવાનું મિત્રો. આપણું પાર્ટિકલ લાગી ગયું મિત્રો. જો મિત્રો આપણે લાઇટિંગ ઇફેક્ટ લગાવીશું, તેના માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું, ઇમેજિન વિડીયોમાં જવાનું, વ્યૂઅલમાં જવાનું મિત્રો. મટીરિયલની લિંક મળી જશે મિત્રો, તમારે ડાઉનલોડ કરી લેવાનું. મિત્રો પાર્ટિકલ લીધે પછી પ્લસનું આઇકન દબાવી દઈશું. ઉપર 3 ડોટ પર ઓકે આપવાનું. ફિલ સ્ક્રીન કરી લેવાનું મિત્રો. બ્લીડિંગ એન્ડ ઓપેસિટી પર જવાનું, લાઇટ એન્ડ પર જઈ સ્ક્રીન કરી લેવાનું મિત્રો. વધારાનો ભાગ હોય આપણે કટ કરી લેવાનું મિત્રો. પાર્ટિકલ પર ઓકે આપીશું, ઓપ્શન દબાવી દેવાનું, કટ થઈ જશે મિત્રો. હવે મિત્રો આપણે આપણી ચેનલનો જે લોગો હોય આપણે લગાવી દેવાનો મિત્રો. પ્લસનું આઇકન દબાવી દેવાનું, ઇમેજિન વિડીયોમાં જવાનું, વ્યૂઅલમાં જવાનું મિત્રો. લોગો લીધે ભાઈ પ્લસનું આઇકન દબાવી દઈશું. મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું. બીજા નંબરના ઓપ્શન પર જઈને 90 ડિગ્રી કરી લઈશું મિત્રો. આ રીતે પહેલા નંબરના ઓપ્શન પર આ રીતે સેટ કરી લેવાનું મિત્રો. આપણે ત્રીજા નંબરના ઓપ્શન પર જે ઝૂમ આઉટ કરી લઈશું. બેક જવાનું મિત્રો. સોંગની લાસ્ટમાં જતું રહેવાનું, લોગો પર ટચ કરવાનો, ઓપ્શન દબાવી દેવાનું. લોગો છેલ્લે સુધી આવી જશે મિત્રો. મિત્રો આપણું સ્ટેટસ તૈયાર થઈ ગયું છે. હું તમને પ્લે કરીને બતાવી દઉં. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. ચેનલને જય માતાજી.